મસ્ત જો આ રીતે ડેલા લાગશે. આ પેલો ડેલો સમજ્યા તમે, સરસ મસ્ત પેક. હવે ઉપાધિ નહીં અને આમાં પગે હલવાય નહીં, કારણ કે ડાબ છે એના કરતાં ઓછી જગ્યા છે, એટલે એ કોઈ પ્રશ્ન છે નહીં. સ્વાગત છે આજના વિડીયોમાં. મેઇન ગેટ અત્યારે લાગી રહ્યો છે, જુઓ છો તમે. આખરી ઓફ ગોડાઉનનો દરવાજો કમ્પ્લીટ. યશસ્વી, રાજલ, કેજાવર ત્રણેયને એવું કોઈ સેપરેટ નામ નથી કે આમાં આને જ રાખો, પણ બધાના દરવાજા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે મસ્ત રીતે. તમે જો આ એક ખુલ્લો છે, અહીંથી ડોકાને રાખી શકે અને આખો આખો ખુલે આ રીતે થઈ જાય. અને આ આપણે પંખાના નાખી દીધા છે. અત્યારે કંઈ જરૂર નથી, પણ ઉનાળામાં ક્યારેક પડે તો એ આ થતું હોય થાય પછી રહી જાય એના જેવું છે. એક પંખો જો અહીંયા તમને દેખાય જ છે લગાડેલો, હરખો બતાવું તમને. આ રીતના પંખા છે, આવી રીતે એમાં ફિક્સ લાગશે અને થાંભલે થાંભલે વાયર લગાઈ જાય, એટલે એ કોઈ પ્રશ્ન રહેશે નહીં. આ ઉપરથી જેમ હલાવો એમ હલે ચલે છે પંખો, અને બધી રીતે સારું. ગરમ હવાઈ ન ફેંકે, લોહી ન ફેંકે. સ્ટેન્ડ ઉપર નીચે જેમ કરવું હોય એમ થાય એંગલથી લઈ. તો આ એને નડે નહીં, જગ્યાએ ન રોકે. આપણે હવા ખાવી હોય તો એમ બહાર લઈ લેવાનો પંખો, બહાર આવી જાય, ફૂંકાઈ જાય બધું. પંખો પણ બને ત્યાં સુધી ચાલુ નહીં કરી, જ્યાં અંદર નાખવાના પાપડ આવી ગયા. ને આ મેઇન દરવાજો લાગે છે. ફાઇનલી મિત્રો આવો લુક આવી રહ્યો છે. જુઓ, ત્રણેય ડેલા લાગી ગયા છે અને આ ગોડાઉનનો ડેલો પણ પેક થઈ ગયો છે. હવે બધી સાફ સફાઈ કરી અને લગાવી દેશું. મિત્રો તો આ પાલાનો આખો સ્ટોક આવી ગયો છે. અત્યારે તાજો પાલો નીકળે ત્યાં સુધી 20 ભારી છે એટલે થઈ જાય. ને ડેલા માટે પણ આપણે વ્યવસ્થા કરી દીધી, એટલે ડેલો હલે નહીં, આગળીઓ લાગી જાય. તો આ બહારનો ડેલો છે. અહીંયા આ જે પાપડા છે એ પાથરી દેવાના છે, જેથી કરી કોઈ ઇસ્યુ ન થાય અને ગોડાઉન સરસ રીતે પેક થઈ જાય, વાટા ભરાઈ જાય અંદર. એ રીતે ખાસ ગમાણના દરવાજાને હવે કલર કરવાનો છે. સોરી, ગમાણ શું આપણે થાણિયાના, એ હું તમને જણાવીશ. મિત્રો અત્યારે આ એન્ડ ટાઈમે ડેલા લાગી ગયા પછી થોડો કલર કરી નાખી. અને ગયા વિડીયોમાં તમે જોયું હતું દાદાને જે રીતે શરમ આવતી હતી, વળી પાછો એ જ પોઝિશનમાં ઊભો જોઈએ. એના નસીબ નથી હાર, અને થોડું બોલવું સ્ટેબલ ઉપર. તો આ ધ્રુવિક, રાજુ, હું, કાકાની બધા કરે છે. અંદરનું તમે જુઓ, પેલું પાટિયા મારી દીધા છે આપણે. હવે પાટિયામાં થઈ જાય, હવે આમાં વાટા ભરી દેવાના. વાટા ભરાઈ જાય એટલે કમ્પ્લીટ રેડી થઈ જાય. વાં થોડોક માલ નાખી દેવો આડાવડો, અને બાકી આ વચ્ચેની જગ્યા રહી ત્યાં પણ એકાદું પાટિયું તો સમાઈ જાય. તો બસ આની સાથે જ આ મેઇન ગેટ છે એને પણ આપણે પેક કરી દેવું. અને પાલાનું તો મેં તમને કીધું આવી ગયો છે એમ. તો બસ આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. વધારેનું તમને આવતા વિડીયોમાં બતાવું, પંખા ચાલુ થઈ જાય ને એ બધું. તો અત્યારે વાયરિંગને થોડુંક લાઇટ ફિટિંગ ને બધું ચાલુ છે, એ નેક્સ્ટ વિડીયોમાં આવે. રોજ એક બને તો ટ્રાય કરશું. નવરાત્રિ પણ હારવાર ચાલુ છે એટલે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. નવા વિડીયો સાથે મળીએ. ધન્યવાદ. નમસ્તે મિત્રો, સ્વાગત છે. તો આ ગોડાઉન આખું જોઈ લો, પેક કરી નાખ્યું છે. હવે ક્યાંયથી ખાચોખાચી રહે નહીં. અને પાટિયા સાથે આ ઓટોય થઈ ગયો, એટલે પાણીનો પ્રશ્ન બીજો આવે નહીં. તો એકદમ પરફેક્ટ બધા ડેલાને કલર થઈ ગયા, રેડી. અહીંથી નવડાવવા માટે નળી ને એ આ છે. થોડોક કલર બાકી છે, ફાઇનલ ટચઅપ. પંખા જેવો લાગી ગયા. મેં કીધું હતું એક વિડીયોમાં, હમણાં ચાલુ કરીને બતાવી તમને. આ આરોટામાં હાટુની રેતી કરી નાખી. અને અહીંથી પછી આગળ હજી અહીં એક જારી થોડીક ફિટ કરી દઈ, અને આ લાકડું છે એ ઉપર ચડાવી દે એટલે લાઇટ. મિત્રો ધણધણાટી બોલે. જો રાજુએ પંખા ચાલુ કર્યા છે, લાઇટો ચાલુ કરી છે. હા, સુમાટી અવાજ આવે. ધીમા કરી નાખશું પંખા, ઉપાધિ ન કરતા, કારણ કે થઈ ગયા છે. એટલે આ એંગલ પાછા હું જેમ સેટ રાખવો એમ રાખીએ. કંઈ જાડીઓ લાઇટિંગ ફિટિંગ કર્યું છે. સ્વરૂપ જાખણિયા, મારા મિત્રો ખાસ સિરાજભાઈ, ઉદય, ધ્રુવિક, રાજુ, જયદીપ,
અને જો આ ફોટો તમને મેં હમણાં બતાવ્યો. હવે ચાલો આ એક હેલોજન ફિટ કરી દઈ એટલે રેડી. હવે તમે સજેશન આપો તો કોમેન્ટ પૂરતા આપજો, કંઈ ફાર ફેર તો થાય નહીં. ધન્યવાદ.